બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં મોહરમના તાજિયાની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી। દર વર્ષે આંબલિયા ચોરે, કાંકરિયા ચોરે, દેસાઈ વહોરાના ચોરે ધામધૂમથી ઉજવાતા તાજિયા આ વખતે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી। મોહરમના તહેવારને લઈને બોટાદ જિલ્લાના રાણપુરમાં તાજિયાની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી। ઇમામ હુસેનની યાદમાં મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે રાણપુર શહેરમાં દર વર્ષે મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે। ત્યારે ચાલુ વર્ષે કોરોનાની સંભવિત ત્રીજી લહેર અને સરકારશ્રીની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી રાણપુરમાં મોહરમની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી। દર વર્ષે તાજિયા રાણપુરના જાહેર માર્ગો ઉપર ફરે છે, જ્યારે આ વખતે તાજિયા એક જ જગ્યાએ રાખી મોહરમની ઉજવણી કરવામાં આવી હતી। આંબલિયા ચોરા, કાંકરિયા ચોરા અને દેસાઈ વહોરાના ચોરા આ ત્રણેય ચોરાના તાજિયા કમિટીના પ્રમુખ સહિત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા તાજિયા એક જ સ્થળે રાખી મોહરમની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો। સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આંબલિયા ચારે, કાંકરિયા ચોરે, દેસાઈ વહોરાના ચોરે જ તાજિયા રાખવામાં આવ્યા હતા। એકદમ સાદગીપૂર્વક મોહરમના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી। દર વર્ષે કરતાં આ વખતે લોકો ઓછી સંખ્યામાં તાજિયા નિહાળવા આવ્યા હતા, જ્યારે મોહરમના તહેવારને લઈને રાણપુર દરેક માર્ગો ઉપર ઠેર ઠેર આઈસ્ક્રીમ, લચ્છી, શરબત, બટેકા પૌવા, સફરજન, કેળા, ચોકોબાર, ચા, કોફી, ઠંડા પાણી સહિતના વિનામૂલ્યે મુસ્લિમ સમાજના લોકો દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા। જ્યારે રાણપુર શહેરમાં તાજિયા શાંતિપૂર્ણ માહોલ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સંપન્ન થયા હતા। વિપુલ લોહાર, રાણપુર, બોટાદનો રિપોર્ટ। મારું નામ સહદ હુસેનભાઈ દેસાઈ। રાણપુર દેસાઈવાળા ચોરા મોહરમની ઉજવણી કરવામાં આવી છે, તેમાં શાંતિપૂર્વક તહેવાર ઉજવણી કરી છે। સોશિયલ ડિસ્ટ્રિક્ટ રાખી છે, માસ રાખ્યું છે, બરોબર। મારું નામ છે માનભા ગંભીરસિંહ પરમાર। અમે મોહરમની ઉજવણી હાલના ચાલતા કોરોનાની મહામારી વચ્ચે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે મોહરમની ઉજવણી કરેલ છે અને સરકારશ્રીના તમામ નિયમોનું પાલન કરેલ છે। અમે ના, અમે કોઈ પણ જાતનું જુલુસ પણ કાઢ્યું નથી અને અમે રાણપુરના ત્રણેય ચોરાના મેનેજિંગ કમિટીના માણસોએ મિટિંગ કરી હતી અને મિટિંગ કરીને અમે નક્કી કર્યું હતું કે કોરોના મહામારીના કારણે અમે આ જુલુસ આ વર્ષે પણ મુલતવી રાખશું। એમ પ્રમુખ ગુજરાત મોલેસ્લમ ગરેસિયા સમાજ। મોહરમ આ એક ઇમામ હુસેનની ધાર્મિક લડાઈ, ધર્મને બચાવવા માટે જે લડાઈ કરી અને પોતે શહીદી વરી એનો યાદમાં એક આ ઉજવણી થાય છે અને એમનો મેસેજ પણ હતો કે દરેક કોમ સાથે હળીમળીને રહેવું અને કોમી એકતાના પ્રતીક રૂપે આ ઉજવણી થાય છે। હવે કોરોનાની જે મહામારી ચાલી રહી છે તો એની ગાઈડલાઈન મુજબ જે કંઈ ઉત્સવ ઉજવવામાં આવતો હતો એમાં બાંધછોડ કરી અને એક સાદગીથી આખો ઉત્સવની આજે ઉજવણી કરી પૂર્ણાહુતિ કરેલ।